હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મીલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપઃ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરૂન વૈષ્ણવાસ્યમ શ્રી રૂપમ સાગ્ર જાતમ સહગણ રઘુનાથવિંતમ સમ સજીવમ સાદ્વૈત સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્તિ વિતાંતસ્તમ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપીશ ગોપિકા કાંતમ રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્ರಣમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ઓમ ઓમ નમો નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ઓમ નમો ભગવતે ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં. દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયमुदीरयेत्. દેવીં સરસ્વતી વ્યાસં તતો જયમુદીરયેત. શૃણવતાં પુણ્યશ્રવણ કીર્તનઃ શૃણવતાં કથા કૃષ્ણઃ પુણ્યશ્રવણ કીર્તનઃ. હૃદયંસ્તોય ભદ્રાણી વિધુનોતિ સુયસ્યતાम्. હૃદયંતો ભદ્રાણી વિધુનોતિ સુહિત્સતાम्. નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા. નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા. ભગવત્યા ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષધી. ભગવત્યા ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ સો મચ માતાજી. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદન ગોપ કુમારાય નમઃ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. તો આજના જપ યજ્ઞમાં કોણ કોણ જોડાયેલું પ્રભુજી?
कीर्तिमान प्रभु के अमरीश प्रभु कहीं हरे और? कृष्ण माताजी, हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माताजी। उमुप सप्तर्षि माताजी, आनंद प्रदा गोपालिनी माताजी, पूर्णिमा गौरांगी माताजी, जितेंद्र गोपेश प्रभु जी, हिरल पाठक माताजी, हिरणमय केसवी माताजी, रतिलाल ठक्कर प्रभु जी, व्रजरानी विनीता माताजी, रमेश वासुदेव प्रभु जी, नेहल पंचाल माताजी, जीतू जरीवाला माताजी, कल्पेश परमार प्रभु जी, अमरीश पटेल प्रभु जी, जगन माता जयश्री माताजी, राजेंद्र बधारिया प्रभु जी, जय श्रीबा परमार माताजी, जागृति भालिया माताजी, दर्शना भट्ट माताजी, हेतल वसिया माताजी, उषाबेन माताजी, भाव सिंधु श्री चैतन्य प्रभु जी, नैना नडियादरा माताजी, मुकेश प्रभु जी, विपिन विलास कृष्णा प्रभु जी, परमार चंद्रिका माताजी, मित्र वृंदा सुमुखी माताजी, निर्मला बारोट माताजी, अमरीशनाथ कृष्णा प्रभु जी, मोना अंधारिया माताजी, शोभना वोरा माताजी, भूपेंद्र प्रभु जी, जयेश डोडिया प्रभु जी, विशाल आहिर प्रभु जी, बघेला प्रभु जी, विमला व्रजराणी माताजी, जीवेश्वर कृष्णचंद्र प्रभु जी, शशि उदेशी माताजी, नैनेश करकर प्रभु जी, ललित कुमार वेद प्रभु जी, मंदाकिनी करुणा माताजी, स्वाति माताजी, कुलवती सुदेवी माताजी, कोमल गौर माताजी, उर्मिला साधु माताजी, गौर गुरुनाथ प्रभुजी, कमल प्रभुजी અને રંજન પ્રજાપતિ માતાજી, ટોટલ 45 હતા માતાજી. હરે કૃષ્ણ. વાવ, હરે કૃષ્ણ, હરી બોલ, હરી બોલ, હરી બોલ. બધાને ખૂબ ખૂબ અભિનંદન જોડાવા માટે જપ યજ્ઞમાં. વેરી નાઇસ, થેન્ક યુ. તો આજનો આપણે શ્લોક વાંચીએ 2.2.37. પીબંતિ યે ભગવત આત્મના સતામ કથામૃતમ શ્રવણપુટેષુ સંવૃતમ. भगवतात्मना सताम् कृतामृतं श्रवणपूर्तेषु संस्कृतम्. पीबन्ति ये भगवतात्मना सतां कथामृतं श्रवणपूटेषु संवृतम्. भगवतात्मना सताम् कथामृतं श्रवणपूर्तेषु संस्कृतम्. पीबन्ति ये भगवतात्मना सतां कथामृतं श्रवणपूटेषु संवृतम्. पीबन्ति ये भगवतात्मना सताम् कथामृतश्रवणपूर्तेषु संस्कृतम्. पुनन्ति ते विषयविदूषिताशयं रजन्ति तच्चरणसरो रुहान्तिकम्. पुनन्ति ते विषयविदूषिताशयम् रजन्ति तच्चरणसरोरुहान्तिकम्. पुनन्ति ते विषयविदूषिताशयं रजन्ति तच्चरणसरोरुहान्तिकम्. पुनन्ति ते विषयविदूषिताशयम् रजन्ति तच्चरणसरोरुहान्तिकम्. पुनन्ति ते विषयविदूषिताशयं रजन्ति तच्चरणसरोरुहान्तिकम्. पुनन्ति ते विषयविदूषिताशयम् रजन्ति तच्चरणसरोरुहान्तिकम्. आठो श्लोक वाँचो एक वखत. पीबन्ति ये भगवतात्मना सतां कथामृतं श्रवणपुटेषु संवृतम्. पुनन्ति ये भगवतात्मनः सताम् कथामृतश्रवणपुटेषु संवृतम्. पुनन्ति ते विषयविदूषिताशयं रजन्ति तच्चरणसरोरुहान्तिकम्.
नन्ति ते विषयसुरसयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् प्रभु जी कोई गा से पिबन्ति ये भगवत आत्मनः सतां कथामृतं श्रवणपुटेषु संवृतम् पिबन्ति ये भगवतात्मनः सतां कथामृतं श्रवणपुटेषु संवृतम् पुनन्ति ते विषयविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पुनन्ति ते विषयविदूषिताशयम् व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पिबन्ति ये भगवत आत्मनः सतां कथामृतं श्रवणपुटेषु संवृतम् पिबन्ति ये भगवतात्मनः सतां श्रवणपुटेषु संवृतम् हन्ति ते विषयविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पुनन्ति ते विषयविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पिबन्ति ये भगवतात्मनः सतां कथामृतं श्रवणपुटेषु संवृतम् पिबन्ति ये भगवतात्मनः सतां कथामृतं श्रवणपुटेषु संवृतम् पुनन्ति ते विषयविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पुनन्ति विषयविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पिबन्ति ये भगवतात्मनः सतां कथामृतं श्रवणपुटेषु संवृतम् पिबन्ति ये भगवतात्मनः सतां कथामृतं श्रवणपुटेषु संवृतम् पुनन्ति ते विषयविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पुनन्ति ते विषयविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पिबन्ति ये आत्मना सतां कथामृतां श्रवणपुटेषु संभूतम् पुनन्ति ते विषविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पिबन्ति भगवत आत्मनः सतां कथामृतं श्रवणपुटेषु संवृतम् पिबन्ति ये भगवतात्मनः सतां कथामृतं श्रवणपुटेषु संवृतम् पुनन्ति ते विषयविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम्
पुनन्ति ते विषयविदुषिताशयम् व्रजन्ति तत्सरोरुहान्तिकम् पिबन्ति ये भगवत आत्मनः सतां कथामृतं श्रवणेषु संभृतम् पिबन्ति ये भगवत् अमृतं श्रवणपुटे संभृतम् पुनन्ति ते विषयविदूषिताशयम् व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पुनन्ति पिबन्ति ये भगवत आत्मनः सतां कथामृतं श्रवणपुटेषु संभृतम् पिबन्ति पुनन्ति ते विषयविदुषिताशयम् व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् पुनन्ति ते पिबन्ति ये भगवत आत्मनः सतां कथामृतं श्रवणपुटेषु संभृतम् विषयविदूषिताशयम् भजन्ति तच्चरणं सरोरुहान्तिकम् पुनन्ति ते पिबन्ति ये भगवत आत्मनः सतां कथामृतं श्रवणपुटेषु संभृतम् पिबन्ति ये भगवद्गीतापुटेषु संभृतम् पुनन्ति ते विषयविदूषिताशयम् व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् Hare Krishna. Yes, Mataji. पिबन्ति ये भगवत आत्मनः सतां कथामृतं श्रवणपुटेषु संभृतम् पुनन्ति ते विषयविदूषिताशयं व्रजन्ति तच्चरणसरोरुहान्तिकम् કહી લીધું. થેન્ક યુ માતાજી અને પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો હવે આપણે વર્ડ ટુ વર્ડ મિનિંગ લઈએ. પરેશ પ્રભુએ હાથ ઊંચો કરેલો. પરેશ પ્રભુ તમારે વર્ડ ટુ વર્ડ મિનિંગ, શબ્દાર્થ અને અનુવાદ વાંચ્યું છે બાય શિલા પ્રભુપાદ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ધન્યવાદ, પ્રણામ. જય શિલા પ્રભુપાદ. શબ્દાર્થ. પીબંતી જીવો પીએ છે. પીબંતી ये तेओ
ये તેઓ ભગવતઃ પુરુષોત્તમ ભગવાનનો ભગવત ભગવતઃ પુરુષોત્તમ ભગવાનનું ભગવાનનું આત્મનઃ અત્યંત વહાલાનું આત્મનઃ અત્યંત વાલાનું તથા ભક્તોનું સતા ભક્તોનું કથામૃતમ કથારૂપી અમૃત કથામૃતમ કથારૂપી અમૃત શ્રવણ પૂટેશુ કર્ણરંધ્રોમાં સમૃતમ પૂરેપૂરું ભરેલું પુનઃથી પવિત્ર થાય છે. પવિત્ર થાય છે. તે તેમના વિષય ભૌતિક સુખો ભોગવું વિષય વિદુષિત આશયમ જીવનનું દૂષિત ધ્યેય વ્રજનથી પાછા જાય છે. તત ભગવાનના ચરણો સરોરુવ અંતિકમ કમળ પાસે અનુવાદ બાય હિઝ ડિવાઇન શિલા પ્રભુપાદની જય. જે મનુષ્ય ભક્તોના વાલા ભગવાન શ્રી કૃષ્ણની કથારૂપી અમૃતનું શ્રવણ દ્વારા ધરાઈને પાન કરે છે તેઓ ભૌતિક વિષયોથી મલિન થયેલા ભૌતિક ઇન્દ્રિય ભોગો રૂપી તેમના જીવન ધ્યેયને પવિત્ર બનાવે છે અને એ રીતે તેઓ ભગવાનની પાસે તેમના એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળમાં પાછા જાય છે. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન શ્રી શિલા પ્રભુપાદની જય. ભૌતિક સાધન સંપત્તિ પર પ્રભુત્વ મેળવવાના જીવનના દૂષિત ધ્યેયને લીધે મનુષ્ય સમાજ દુઃખોથી પીડાય છે. ઇન્દ્રિય તૃપ્તિના કાજે મનુષ્ય સમાજ જેમ જેમ વધારે ને વધારે અવિકસિત સાધન સંપત્તિનો ઉપયોગ કરવામાં પરોવાશે તેમ તેમ તે વધારે ને વધારે ભગવાનની ભ્રામક ભૌતિક શક્તિની જાળમાં ફસાતો જશે અને એ રીતે દુનિયાના દુઃખો ઘટવાને બદલે વધતા જશે. અનાજ, દૂધ, ફળ, લાકડું, પથ્થર, ખાંડ, રેશમ, રત્નો, કપાસ, મીઠું, પાણી, શાકભાજી વગેરેના રૂપે મનુષ્ય જીવનની જરૂરિયાતો દુનિયાની માનવ જાતિને પૂરતી થઈ રહે એટલા પૂરતા પ્રમાણમાં ભગવાન પૂરી પાડે છે. તેમજ બ્રહ્માંડના દરેક લોકમાં નિવાસીઓને પણ બધું આપે છે. પુરવઠાનો સ્ત્રોત સંપૂર્ણ છે. તેમનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં મનુષ્યની થોડી શક્તિની જરૂર રહે છે. યંત્રો, ઓજારો અથવા વિરાટ પોલાદના કારખાનાની જીવનની કૃત્રિમ સુખ સગવડો ઊભી કરવા ખાતર કોઈ જરૂર નથી. કૃત્રિમ જરૂરિયાતો ઊભી કરવાની જીવનને કદી સુખી બનાવી શકાતું નથી, પરંતુ સાદી રહેણી કરણી અને ઉચ્ચ વિચારસરણીથી તેમ કરી શકાય છે. શ્રી સુખદેવ ગોસ્વામીએ અહીં માનવ સમાજ માટે સર્વોચ્ચ પરિપૂર્ણ વિચારસરણી આપી છે કે શ્રીમદ ભાગવતમનું પૂરતું શ્રવણ કરવું. આ કલયુગમાં જ્યારે મનુષ્યો જીવનની પૂર્ણ દ્રષ્ટિથી રહિત થઈ ગયા છે ત્યારે આ શ્રીમદ ભાગવતમ એ સાચું પથ દર્શન કરાવનાર પ્રકાશરૂપ છે. શ્રી જીવ ગોસ્વામી પ્રભુપાદે આ શ્લોકમાં જણાવેલા કથામૃતની વ્યાખ્યા કરી છે અને દર્શાવ્યું છે કે શ્રીમદ ભાગવતમ એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વિશેનો અમૃતમય સંદેશ છે. શ્રીમદ ભાગવતમના પૂરતા શ્રવણથી જીવનનો મલિન ધ્યેય અર્થાત ભૌતિક પદાર્થ ઉપર પ્રભુત્વ જમાવવાની વૃત્તિ ઓસરી જશે અને દુનિયાના સર્વ ભાગોમાં લોકો જ્ઞાન અને આનંદથી ભર્યું શાંતિપૂર્ણ જીવન જીવવા સમર્થ બનશે. ભગવાનના શુદ્ધ ભક્તોને માટે તો તેમના નામ, કીર્તિ, ગુણ, રસાલો વગેરે બધું જ તેમજ તત્સંબંધી કોઈ પણ વિષયો અતિ પ્રિય અને સુખકર છે.
અને નારદ, હનુમાન, નંદ મહારાજ અને વૃંદાવનની અન્ય નિવાસીઓ જેવા મહાભક્તોએ તે વિષયોને માન્ય ગણ્યા છે. તેથી સાચે જ આ વિષયો એટલે કે કથા પ્રસંગો દિવ્ય છે અને અંતરાત્માના પ્રસન્ન કરી તૃપ્ત કરનારા છે. અને અહીં શ્રી સુખદેવ ગોસ્વામીએ એમ ખાતરીપૂર્વક જણાવ્યું છે કે ભગવદ્ ગીતાના અને પછી શ્રીમદ ભાગવતમના સંદેશને નિત્ય સાંભળતા રહેવાથી મનુષ્ય અવશ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પાસે જશે અને એક વિશાળ કમળ આકારવાળા ગોલોક વૃંદાવન નામના દિવ્ય ગ્રહમાં જઈને તેમની દિવ્ય પ્રેમસભર સેવામાં તલ્લીન થશે. એ રીતે સીધે સીધા અંગીકૃત કરેલા ભક્તિ યોગના માર્ગે જેમ આ શ્લોકમાં જણાવ્યું છે તેમ ભગવાનના દિવ્ય સંદેશનું પૂરતું શ્રવણ કરીને ભગવાનના વિરાટ નિર્ગુણ રૂપની ધારણા કર્યા વિના મનુષ્ય તેની મલિનતાને સરળતાથી દૂર કરે છે. ભક્તિ યોગનો અભ્યાસ કરીને પણ જો મનુષ્ય તેની ભૌતિક મલિનતાઓથી શુદ્ધ ન થાય તો તે જરૂર પાખંડી ભક્ત હોવો જોઈએ. આવા પાખંડી માટે ભૌતિક બંધનમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય નથી. આમ શ્રીમદ ભાગવતમના દ્વિતીય સ્કંદના હૃદયમાં ભગવાન નામના દ્વિતીય અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ માતાજી. શીલા પ્રભુપાદ કી જય. કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. થેન્ક યુ સો મચ પરેશ પ્રભુ. હરે કૃષ્ણ. ચલો આપણે પ્રભુપાદને વંદન કરી દઈએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનમ જનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામીતિ નામિને. નમસ્તે સરસ્વતે દેવે ગૌરીવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન બેંગલુરુ ના જે ભાગવતમ નો મોર્નિંગ નો ક્લાસ છે એમાં. અને આ બધા જે પાછળથી એટલે અમે ચાલુ કરી દીધેલું ટાઈમસર, તો પાછળથી જે પણ એડ થયા હોય એ બધાનો ખૂબ ખૂબ આભાર અને વેલકમ. તો આજે બીજા સ્કંદનો બીજા અધ્યાયનો 37મો શ્લોક છે. મારું હેન્ડ રેઝ છે સમહાવ. એનીવે, તો અત્યાર સુધી સુખદેવ ગોસ્વામીજીએ શેનું વર્ણન કર્યું? કોઈ કહી શકશે શેનું અત્યાર સુધીમાં વર્ણન થયું છે? એટલે કે પાછળના અધ્યાયોમાં પહેલા ને ઓલમોસ્ટ આ બીજાનો છેલ્લો શ્લોક છે, તો શેનું વર્ણન કર્યું? ઓકે, તો અષ્ટાંગ યોગનું વર્ણન કર્યું, દેવતાઓની પૂજા કરવાની એ બધાનું વર્ણન કર્યું, પછી વિરાટ રૂપની વાત કરી, પછી પરમાત્માનું ધ્યાન કેવી રીતે કરવું એની પણ વાત કરી. તો આ જે આખું લેક્ચર છે ને હું ગૌરાંગ દર્શન પ્રભુજીના લેક્ચરમાંથી મેં લર્ન કર્યું છે. તો આજે અહીંયા સુખદેવ ગોસ્વામી આ બધાની વાત કરી છે અત્યાર સુધી સો ફાર. હવે અહીં દેખાડે છે કે ભક્તિ કેટલી સરળ છે. હવે એની શરૂઆત થાય છે ભક્તિની સરળતા, કે આ બધું જે અષ્ટાંગ યોગ ને બધી જે વાત કરી આપણે એ થોડું એ કષ્ટદાયક છે અને એમાં ધ્યેયની પ્રાપ્તિ થશે એ ગેરંટી નથી. જ્યારે ભાવાર્થમાં પ્રભુપાદે કહી દીધું કે જે શ્રીમદ ભાગવતમ એટલે કે ભાગવતમનું મહાત્મ્ય પણ અહીંયા દર્શાવ્યું છે આ શ્લોકમાં, કે ભાગવતમ જે વાંચે છે સાંભળે છે એનું શું થાય છે. તો એ ક્યાં જાય છે? કઈ જગ્યાએ જાય છે? આપણું ગોલ શું છે? ગૌલોક વૃંદાવનમાં પ્રભુના ગોલોક ચરણ વૃંદાવન ધામમાં જવાનું. માતાજી. પરફેક્ટ. બધાને પૂરેપૂરું આ ગોલ ખબર જ છે. બરોબર, બહુ સરસ.
તો એ ગોલોક વૃંદાવન કેવા આકારનું છે? ભાવાર્થમાં લખ્યું છે છેલ્લેથી બીજો ફકરો. કમળ જેવું. બરોબર, કમળ પુષ્પ સમાન છે એનો આકાર. તો આ જે ગોલોક વૃંદાવન છે એની અંદર ભગવાન અને રાધારાણી રહે છે. એમાં બીજા અસંખ્ય આપણા જેવા નહીં, એટલે નિત્ય મુક્ત જીવાત્મા રહે છે કે જ્યાં ભગવાનની લીલા ચાલતી હોય, બધું ચાલતું હોય, જે અહીંયા બ્રહ્માંડના લોકો કરતા પણ મોટા પ્રમાણમાં 3/4 જગત ત્યાં છે. આ તો 1/4 જ છે. ભગવાનના પાર્ષદો રહે છે. યસ, ભગવાનના પાર્ષદો. થેન્ક યુ મુકેશ બાબુ. તો ગોલોક વૃંદાવનમાં જેને જવું હોય તો એને શું કરવાનું? તો અહીંયા મહાત્મ્ય ભાગવતમનું છે. તો જે લોકો પહેલી જે લાઈન છે અહીંયા પીબંતી એ ભગવત આત્મન સતામ, આ જે લીટી છે એનો અર્થ શું થાય છે? પીબંતી એ ભગવત મીન્સ કોણ? અહીંયા ભગવત રેફર ટુ કોને કરવું છે? હુ ઇઝ ભગવત? શબ્દાર્થમાં લખ્યું છે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન. અને કોણ છે પુરુષોત્તમ ભગવાન? કોણ છે? કૃષ્ણ ભગવાન. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, બીજા કોઈ નહીં. કઈ રીતે ખબર પડી એ જ ભગવાન છે? ભગવદ ગીતાનો ક્લાસ યાદ કરો, લેવલ 1. કારણ કે અહીંયા એમના ઐશ્વર્ય છે. ઓકે, ષડૈશ્વર્ય છે. કયા ષડૈશ્વર્ય? સૌંદર્ય, શક્તિ, જ્ઞાન, વૈરાગ્ય. હા, સૌંદર્ય, શક્તિ, યશ, એક એડ થયું. સમૃદ્ધિ. સમૃદ્ધિ. ત્યાગ પ્રભુજી, માતાજી ત્યાગ. વૈરાગ્ય એટલે ત્યાગ આવી ગયો, બરોબર. પછી એક રહી ગયું. સુંદરતા, શક્તિ, સંપત્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને ખ્યાતિ. ખ્યાતિ એટલે યશ. પરફેક્ટ. તો ફરીથી એક વખત બોલી જાઓ પ્રભુજી, લલિત કુમાર પ્રભુ. સુંદરતા, શક્તિ, સંપત્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને ખ્યાતિ. ઓકે, તો આ બહુ જ સરસ. આ જે ઐશ્વર્ય છે એ કોણે વ્યાખ્યા આપી આની? પરાશર મુનિએ. વિષ્ણુ પુરાણમાં. એટલે ગમે કોઈ રસ્તે ચાલતા માણસે નથી આ વ્યાખ્યા આપી. બધા મહાન ઋષિઓએ બધા ભેગા થઈને ભગવાનની એક વ્યાખ્યા કરેલી છે કે જેનામાં આ વસ્તુ સંપૂર્ણ માત્રામાં હોય. એમનો કોઈ સમૂહ વળ્યો પણ નથી કે એમનાથી ઉપર પણ નથી. તો આ બધા જે ગુણો સંપૂર્ણ માત્રામાં હોય એને ભગવાન કહેવાય. પાછા બધા ગુણો, બરોબર. તો ભગવત શબ્દ ભગવાનની જોડે રિફર કરે છે, રાઈટ. હવે આવ્યું બીજો શબ્દ શું? સતામ. સતામ નો અર્થ અહીંયા શું લખ્યો છે? ભક્તો. તો આ કેવા ભક્તોનું વર્ણન થયું છે અહીંયા? બરોબર, આ ભગવાનના શુદ્ધ ભક્તોનું વર્ણન થયું છે અહીંયા, કે જેમના હૃદયમાં કોણ હોય છે રાત દિવસ? ભગવાન શ્રી કૃષ્ણ. તો આ જે એમના હૃદયમાં ભગવાન હોય છે, તો અહીંયા સતામનો મતલબ થાય છે ભક્તો, અને આત્મન એટલે કે જેના હૃદયમાં ભગવાન બેઠેલા છે, અત્યંત વાલા, જેને ભગવાન અત્યંત વાલા છે. આપણે બધાને કેવું હોય છે? આપણે હૃદયમાં આપણે જોઈએ તો આપણને બાળકો, ઘર, પતિ, દેશ બધું બહુ વાલું હોય છે. પણ આ લોકોને કોણ વાલા હોય છે? એકલા ભગવાન વાલા હોય છે, અત્યંત વાલા હોય છે. તો આપણે એ કેટેગરીમાં જઈશું ને ત્યારે આપણને ગોળક જવાશે, રાઈટ. તો પણ ત્યાં આપણે આખી આ રસ્તો દેખાડે છે કે કઈ રીતે ગોળક જવાય. તો એવા કોઈ હતા કોઈ ભક્ત કે જેમણે એમના હૃદયમાં ભગવાન દેખાડેલા? બધાને ખબર છે. પરીક્ષિત મહારાજ. દેખાડેલા, બરોબર. હનુમાનજી હૃદય ચીરીને દેખાડી દીધેલા ભગવાન. તો એમના આવા જે ભક્તો હોય છે એમને હનુમાનજીને ભગવાન સિવાય કશું જ નથી ગમતું, કશું એ પસંદ પણ નહીં કરતા. તો આ ભક્તોની ક્વોલિટી હોય છે.
કે એમને બધી જગ્યાએ ભગવાન દેખાતા હોય, જેમ કે પ્રહલાદ મહારાજ હતા, ક્યાં છે ભગવાન? પિલરમાં છે, તો પિલરમાં છે ભગવાન, થાંભલામાં. તો એને બધી જગ્યાએ ભગવાન દેખાતા હોય, દરેકના હૃદયમાં ભગવાન દેખાતા હોય, પોતાના હૃદયમાં એ ભગવાનના દર્શન કરતા હોય. ધ્રુવ મહારાજે કરેલા ને હૃદયમાં દર્શન. તો એવી રીતે આવા જે ભક્તો એમને શું કહેવાય? આત્મનઃ. આત્મન એટલે જેને પોતાના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણને ધારણ કરેલા છે. આવા ભક્તો કેવા હોય છે? ભક્તો ભગવાનને બહુ પ્રેમ કરતા હોય છે, એકદમ અત્યંત ભગવાન એની માટે અત્યંત વાલા હોય છે, વાલામાં વાલા, એકદમ હૃદયથી નજીક હોય છે. તો સો આનો મિનિંગ કે કૃષ્ણ એમના ડિયર ટુ ધેર હાર્ટ, એમના હાર્ટથી એકદમ ચોંટેલા હોય છે. હવે બીજી લાઈન છે કથામૃતમ. કથામૃતમ નો મિનિંગ કઈ ખ્યાલ આવે છે તમને લોકોને? કથા એટલે રૂપી અમૃત. કથા રૂપી આપણી લેંગ્વેજ બહુ સારી છે, આપણે સંસ્કૃત જોડે થોડું રિલેટ થઈ જઈએ છીએ તરત જ. કથા એટલે આપણે કથા તો વાપરતા હોય, અમૃત એ ખબર પડે. તો જે કથા છે એટલે અહીંયા કથાનો મેઇન મિનિંગ શું છે કે કોના માટેની કથા? કે ભગવાનની લીલાઓનું શ્રવણ કરે છે તે કથા. ભગવાનની લીલા, પ્રવૃત્તિ, એમના ગુણો, આ બધુંનું વર્ણન ક્યાં થયું છે ખબર છે કોઈને? ભાગવતમમાં. તમે બધા ઓલરેડી ભણી લીધું છે બધું. તો કથાનો મિનિંગ કે જે ભગવાનની લીલા, કથા, શ્રવણ અને એમની જે પ્રવૃત્તિઓ હોય તેનું વર્ણન ભાગવતમમાં થયું છે. એમના ગુણોનું વર્ણન કે કેવા છે, એમનો સ્વભાવ કેવો છે, એમનો આકાર કેવો છે, શું પહેરે છે, એ ક્યાં રહે છે, એમની આખી બધું જ બાયોડેટા અંદર ભાગવતમાં આપેલો છે. તો આ જે કથા છે એનું અમૃત. હવે કથામૃતમ, અમૃતનો મિનિંગ શું થાય? કે એનું જે અમૃતનું એ રસ છે ને, આ ભગવાનની જે કંઈ સાંભળવું એ દિવ્ય, એટલે આ જગતથી ઉપર છે, ટ્રાન્સેન્ડેન્ટલ એટલે કે દિવ્ય છે. આ ત્રણેય ગુણોથી ઉપરની વસ્તુ છે. તો એનું એ અમૃત કહેવાય, કેમ કે આ જગતમાં બધું મૃત છે. આ ભવસાગર કેવો છે કે એકદમ મરી ગયેલું છે, મૃત છે. પણ આ અમૃત છે. સોમૃત તત્વ આ કલ્પતે, આપણને ઉપરના લોકમાં લઈ જાય છે, ભગવાનની જોડે લઈ જાય છે, જ્યાં જન્મ મરણ છે જ નહીં. બરોબર? તો આવો જે અમૃત છે એમને શું કરવાનું? શ્રવણ પુટેશુ. શ્રવણ પુટેશુ એટલે કર્ણરુંદ્રમાં. એટલે કે એ જે અમૃત છે એનું એને પોતાના કાનમાં શ્રવણ કરવાનું. શ્રવણ પુટેશુ એટલે કર્ણરંધ્ર એટલે કાનના જે કાણા હોય ને એ પૂરેપૂરા ભરી કાઢવાના. સંભૃતમ, પૂરેપૂરા ભરી કાઢવાના. તેનાથી કથારૂપી અમૃતથી. કોની કથા? ભગવાનની કથા, ભગવાનની કથા. તો એવી જે રીતે વારંવાર જે આ સાંભળે છે, એવરી ડે સાંભળે છે તમારા જેવા, તો એ લોકોનું શું થાય છે એનું રિઝલ્ટ હવે પછીની 2 લાઈનમાં છે. તો એવા ભક્તો કે જે ભગવાનની કથારૂપી અમૃતનું વારંવાર પાન કરી રહ્યા છે. કેવી રીતે પાન કરે છે? પીબંતી. પીબંતી અહીંયા નથી લખ્યું, પણ એનું પાન, પહેલો વર્ડ લખ્યો છે પીબંતી. પીબંતીનો અર્થ થાય છે કે જે લોકો પાન કરી રહ્યા છે. હવે આ જે ભગવાનનું અમૃત છે આપણે યુઝ્યુઅલી બધી વસ્તુ પીતા હોય તો મોત દ્વારા પીતા હોઈએ, પણ ભગવાનની જે કથા છે એને ક્યાંથી પીવાય? તો જે લોકો ભગવાનના શ્રવણ, અને અહીંયા કેવું કીધું છે, કેવું શ્રવણ કરવાનું? સંભૃતમ. ધરાઈને, એકદમ ધરાઈને આખો દિવસ રાત. મારા મધર ઇન લો છે, મમ્મી, તો એ આખો દિવસ કથા સાંભળે છે. આખો દિવસ રાત્રે સુવે ને ત્યારે બંધ કરે છે, આખો દિવસ ચાલે છે એમની કથા. તો એવી રીતે આપણે ખ્યાલ આવે કે ના આવે, પણ આપણે દરરોજ સાંભળીએ તો એનું શું પરિણામ આવે છે?
એની વાત છે, ત્રીજી અને ચોથી લાઈન. તો પણ આ જે અમૃત છે એ કાન દ્વારા પીવાનું હોય છે, અને જે પીબંતીનો મિનિંગ છે, અને જે આપણે ધામમાં જઈએ જેમ કે વૃંદાવન ધામમાં, માયાપુરમાં, દ્વારકામાં, મથુરા, બધી જગ્યાએ આપણે ગયા હોઈએ તો એને દેખીને એને ગ્રહણ નથી કરવાનું હોતું. દેખે તો છે પણ અત્યારે જે કલયુગનો પ્રભાવ હોય એ પણ થોડો દેખાતો હોય, તો એવી રીતે નથી કરવાનું. આપણે કાનેથી એને સાંભળવાની છે, એવી રીતે એને અંદર ગ્રાહ્ય કરવાનું છે. તો ભગવાનની વસ્તુ કાનથી સંભળાય છે, અને સાંભળવું એ પહેલી શરૂઆત છે, રાઈટ? ભક્તિની શરૂઆત શ્રવણમ કીર્તનમ, બરોબર? તો જે આજે કાનના પૂરેપૂરું ભરાઈ જાય એવી રીતે એવરી ડે લિસન કરવાનું ભાગવતમ, અને હવે એવી રીતે આપણને એ સાંભળવાથી એનો રસ મળે છે. તો એ પુનંતી એટલે કે પવિત્ર થાય છે. શું પવિત્ર થાય છે? તે એટલે કે જે સાંભળે છે એના. વિષય વિદુષિતાશયમ એટલે કે વિષયનો મિનિંગ શું થાય? વિષયનો મિનિંગ, યસ માતાજી, ભૌતિકતા, ભૌતિક સુખભોગ, મટીરિયાલિસ્ટિક વર્લ્ડ. ઓકે, હૃદય ચોખ્ખું થાય માતાજી. ભૌતિક આપણે સુખભોગ, ભૌતિક ઉપભોગ. શું માતાજી તમે બોલતા હતા? શ્રોણવતા સ્વકથા કૃષ્ણ હૃદય નથી વિધુ નહોતી સુયતામ. બહુ જ સરસ, બહુ જ સરસ. આ હું પૂછવાની જ હતી પણ તમે કહી દીધું. બહુ જ સ્માર્ટ છે તમે બધા. તો આ જે વિષય છે એ વિષય આપણે પહેલા ભગવદ ગીતામાં આવી ગયા છે કે કયા કયા વિષય હોય છે. ઇન્દ્રિયોના વિષયોની વાત થાય છે. તો વિષયો કયા કયા હોય છે? આંખ માટે કયો વિષય કહેવાય? જોવાનું. દ્રશ્ય એનો વિષય. આંખ કામ કરે છે જોવાનું. એનો વિષય શું છે? શું જોવે છે? બધી વસ્તુ. પછી નાકનો વિષય શું થયો? નાકનું કામ છે સૂંઘવાનું. તો શું સૂંઘે છે? જે વિષય હોય, જેને જે કરતા હોય એ વિષય થઈ જાય. તો એ જે ફૂલને સૂંઘતા હોય, ખાવાનું સૂંઘતા હોય, એ બધા વિષયો થઈ જાય એના, સબ્જેક્ટ, બરોબર? તો એ જે વિષયો છે કેવા થઈ ગયા છે? વિદુષિતાશયમ એટલે કે વિદુષિતા. વિદુષિતા એટલે દૂષિત. દૂષિત નો મિનિંગ શું થાય? મલિન. તો દૂષિત થઈ જાય છે. એના જે વિષયો છે એ જીવનનો એનો જે આશયમ પછી આપણે સમજીએ, પણ વિદૂષિત એટલે દૂષિત થઈ જાય છે, મલિન થઈ જાય છે, ગંદુ થઈ જાય છે. આ બધા જે વિષયો છે. પણ પછી આની અંદર એડ કર્યો છે વિદૂષિત. વિદૂષિત એટલે ભારે પ્રમાણમાં એ મલિન થઈ જાય છે, ગંદા થઈ જાય છે. શું ગંદુ થઈ જાય છે? આશયમ. આશયમ એટલે ધ્યેય. તો કયો ધ્યેય? જીવનનો જે ધ્યેય હોય છે. શું છે જીવનનો ધ્યેય? ભૌતિક ગોલોક વૃંદાવન ધામમાં જવાનું, ભગવત પ્રાપ્તિ. ઓકે, તો એની માટે શું કરવાનું? આપણો ગોલ કંઈક હોય કે આપણે ચલો રેસમાં નંબર 1 આવું છે, તો આપણો ધ્યેય છે, પણ આપણે દૂષિત થઈ જઈએ તો આપણે શું કરવા લાગીએ? પ્રેક્ટિસ કરીએ એની? પ્રેક્ટિસ ના કરીએ, આપણે બીજું બધું કામ કરવા માંડીએ. તો આપણું કામ છે શું? જીવે સ્વરૂપ કૃષ્ણ નિત્યદાસ, ભગવાનની ભક્તિ કરવાનું કામ છે. આપણે શું કરવા માંડ્યા? બીજે બધે ભૌતિકતામાં લાગી ગયા. આઈ થિંક કોઈ બોલ્યું. તો એવી રીતે આપણો ધ્યેય દૂષિત થઈ ગયો. અને આપણે દૂષિત થઈ ગયા, પણ કેવા પ્રમાણમાં દૂષિત થઈ ગયા? વિદૂષિત એટલે કે ભારે પ્રમાણમાં આપણો ધ્યેય દૂષિત થઈ ગયો. આપણી ચેતના મલિન થઈ ગઈ. તો પછી તો આ શું કરે છે? ફર્સ્ટ લાઈન આખી એ છે કે આશયમ એટલે આપણે ગોલ. આપણો ગોલ એ છે કે ભગવાનની સેવા કરવી, કેમ કે આપણે એમના દાસ છીએ, આપણે એમની શક્તિ છીએ.
તો શક્તિમાનની સેવા કરે, બરોબર? એ આપણા આરાધ્ય છે, તો આપણે આરાધક છે, આપણે એમની સેવા કરીએ. તો એ ભૂલ એ આપણે ધોવાઈ ગયું છે બધું, મલિન થઈ ગયું છે ને ધોવાઈ જાય છે. ક્યારે ધોવાઈ જાય છે? જ્યારે આ પીબલથી આપણે ભાગવત કથાનું, ભગવાનનું શ્રવણ કરીએ છીએ, ભગવાનની કથાનું, લીલાનું, ભાગવતમનું વારંવાર શ્રવણ કરીએ છીએ, પૂરેપૂરા ધરાઈને શ્રવણ કરીએ છીએ, ત્યારે પહેલું ફળ શું મળે છે? કે વિષયો જે આપણા જે જીવનનું ધ્યેય દૂષિત થઈ ગયું છે એ બધું શુદ્ધ થવા માંડે છે, બરોબર? અને શુદ્ધ થઈ જાય છે, પવિત્ર થાય છે. પુનંતી એટલે કે એ બધું ક્લિયર થઈ જાય છે. ધીરે ધીરે આપણને ફીલ થતું હશે, આપણે હવે ભક્તિ કરીએ છીએ તો આપણને આઈડિયા આવતો હશે કે આપણે કેટલા ક્લિયર થતા જઈએ છે. તો જ્યારે આપણે ક્લિયર ના હોઈએ, આપણે મલિન થયેલા હોઈએ, ત્યારે આપણે શું કરતા હોઈએ? જેમ કે આપણે રેસમાં નંબર 1 આવું છે, પણ આપણે પ્રેક્ટિસ નથી કરતા, બીજું બધું કરીએ છીએ, તો શું થાય છે? તો રેસમાં આપણે પહેલા આવતા નથી અને આપણે મલિન થઈ જઈએ છીએ આપણા ટ્રેક ઉપરથી. તો પછી શું થાય છે? તો આપણે બીજું બધું કરવાનું મન થાય છે, કે કંઈ પણ ખાવાની, કંઈ પણ જોવાની, ટીવી જોઈ લેવાનું, પિક્ચર જોઈ લેવાનું, કોઈની જોડે બેસી જવાનું, વાતો કરવા માંડવાની, ભગવાન સિવાય બીજું બધું કરવા માંડીએ છીએ. અને બધું ભોગેશ્વર્ય પ્રસક્તા નામ એટલે કે ભોગો ભોગવવા માંડીએ છીએ. આપણે બધી ફેસિલિટી માણવી હોય છે કે બધું સેટલ થઈ જાય લાઈફમાં, અને એની માટે બહુ મહેનત કરતા હોઈએ છીએ, ફરતા હોઈએ છીએ. પણ રૂપ ગોસ્વામી શું કહે છે? અન્યાભિલાષિતા શૂન્યમ, ભક્તિ રસામૃત સિંધુમાં કહે છે, અન્યાભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્મ તેનામૃતમ આનુકૂલ્યેન કૃષ્ણાનુશીલનમ ભક્તિરુત્તમા. તો આપણી જે ઈચ્છાઓ હોય એને કંટ્રોલ કરવાની. તો આપણી ઈચ્છાઓ કંટ્રોલ કરવા માટે આપણે શું કરવું પડે? આપણે આપણી ઈચ્છાઓ કંટ્રોલ કરવી હોય તો આપણે એવા ભક્તોનો સંગ કરવો પડે. જેવો સંગ તેવો રંગ. અને જો આપણે એવી રીતે ભક્તોનો સંગ ના કરીએ, ભક્તોના વચ્ચે ના રહીએ, આજે સવારની માળા થાય છે એવામાં ના રહીએ, અને ભૌતિક લોકોનો સંગ કરીએ, તો જેવો સંગ તેવો રંગ લાગે છે. એટલે કે એ લોકો ભગવાન સિવાય બીજા બધાની વાતો કરતા હોય, બધું ફેશન ટ્રેન્ડ પ્રમાણે રહેતા હોય, એનું આપણે સાંભળતા હોય, ટીવીમાં પણ એવું જોતા હોય, તો આપણને એવું કરવાનું મન થાય છે. અને આપણી ઈચ્છાઓ, આપણા જે ઉદ્દેશ્ય છે એનાથી આપણે ફરી જતા હોઈએ છીએ, ટ્રેક ઉપર રહેતા હોતા નથી. જો ટ્રેક ઉપર રહેવું હોય તો શું કરવાનું? વારે ઘડીએ ભાગવતમનું શ્રવણ કરવું પડે, ભક્તોનો સંગ કરવો પડે, ભગવદ્ ગીતાનો પ્રચાર કરવો પડે. શ્રીમદ ભાગવતમ બધાને અત્યારે તો ભદ્ર પૂર્ણિમા આવે છે, તો ભદ્ર પૂર્ણિમામાં આપણે ભાગવતમનું વિતરણ કરવું જોઈએ. કોઈ ફ્રેન્ડને ગિફ્ટ આપવી જોઈએ, કોઈની બર્થડે હોય તેને ગિફ્ટ આપવી જોઈએ. તો ભદ્ર પૂર્ણિમાનું બહુ મહાત્મ્ય છે. જે એ દિવસે ભાગવત કોઈને આપે છે ગિફ્ટ, અને પોતે પણ લે છે, પોતે પણ જે માણસ લે છે એ બંને જણા ભગવત ધામમાં જાય છે. તો અહીંયા એ મેરેથોન ચાલુ થઈ ગઈ છે. અમે દર વીકેન્ડમાં જઈએ છીએ બધાના ઘરે ઘરે ભાગવતમનું વિતરણ કરવા માટે. તો એવી રીતે ભાગવતમનું મહાત્મ્ય અહીંયા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એના કરવાથી આપણી જે ઈચ્છાઓ હોય એ ઈચ્છાઓ પરિવર્તિત થાય છે ભગવત ભક્તિમાં, અને એ શું થાય છે? પવિત્ર કરે છે. આપણા જે હૃદયની મલિનતા હોય બધી એને સ્વચ્છ કરી નાખે છે. શૃણવતામ સ્વકથામ કૃષ્ણ કીધું ને માતાજીએ, ચંદ્રિકા માતાજીએ. તો એવી રીતે આપણી પુનંતી એટલે પવિત્ર કરે છે, આપણે એકદમ શુદ્ધ નિર્મળ બનાવી દે છે. એવું હૃદય હોય તો જ ભગવાન આપણા હૃદયમાં બેસે ને, વાસ કરે ને. તો એનું અહીંયા આપી છે, આપણને ક્લુ આપ્યો છે કે ભાગવત શ્રવણ કરવાનું, એનું વાંચન કરવાનું. તો કેવી રીતે કરાય? તો આપણે શુદ્ધ ભક્ત જે હોય, જે ગુરુ પરંપરામાંથી અધિકૃત થયેલા હોય, એવા આચાર્ય, એવા ભક્તના મુખેથી સાંભળવાથી આપણું હૃદય પવિત્ર થતું હોય છે.
તો એવી રીતે બધાએ સાંભળવાનું, ગમે તેના મુખેથી નહીં સાંભળવાનું. સાપે પીધેલું દૂધ આપણે જો પી લઈએ તો શું થાય? મૃત્યુ થાય. તેવી રીતે આપણે ભક્તના હૃદયથી સાંભળવાનું, બીજા કોઈના હૃદયથી નહીં સાંભળવાનું. એના જેવા ભાવ હોય એ ટ્રાન્સફર થાય આપણામાં. તો સાંભળતા પહેલા 1000 વખત વિચારવાનું. તો આપણી જે દૂષિત ઈચ્છાઓ છે, વિદુષિત આશયમ, આજે આપણા જે દૂષિત ધ્યેયો છે, કે જીવનના બધા ધ્યેયો બનાવી દીધા છે કે મારે આ કરવું છે, પેલું ફલાણું ઢીકણું અનેક જન્મોથી કરતા આવ્યા છે, તો એ બધું ક્લિયર થઈ જાય છે અને આપણને ભગવાનમાં આપણી વૃત્તિ લાગે છે. હવે પછી બીજું શું થાય છે? બીજું રિઝલ્ટ શું થયું? પહેલું રિઝલ્ટ એક વખત કોઈ બોલી કાઢો. શું થાય છે? કથા સાંભળે તો શું થાય છે એ કહી દો કોઈ. ભગવાન માટે આપણને ભગવાન સાથેનો આપણો સંબંધ ખબર પડે છે. બરોબર. અને આપણી આપણે ભગવાનના નિત્ય દાસ છે. અને આપણું જીવનનું જે દૂષિત થયેલું ધ્યેય હોય છે એ ક્લિયર થાય છે. એટલે કે આપણી જે ઈચ્છાઓ હોય, જે દૂષિત થયેલી છે, પૂરેપૂરી ભગવાનમાં આપણે લાગ્યા નથી, તો એ બધું ક્લીન થઈ જાય છે. હવે પછી માતાજી, હરે કૃષ્ણ. યસ માતાજી, હા બોલો. એ સાંભળ્યા પછી આપણી આદતોમાં મતલબ જીવન જીવવાની રીત ખબર પડે છે, એમ કે કઈ રીતે જીવવું. જે આપણે કૂતરા બલાડાની લાઈફ જીવીએ છીએ, જેમ મતલબ ઉઠો કામ કરો, એ રીતે નથી જીવતા. જીવવું કેવી રીતે શીખવે છે એમ, એ જાણ્યા પછી, સાંભળ્યા પછી. યસ, માર્જનમ. નાઇસ. તો અમરીશનાથ પ્રભુએ પણ રેઝ હેન્ડ કર્યું છે. યસ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. કથાનો જે પ્રસંગો સાંભળવાથી આપણો અંતરાત્મા છે ને તૃપ્ત થાય છે અને પ્રસન્ન થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ માતાજી. ભગવાન પ્રત્યે પ્રીતિ જાગે છે ને આપણે ભગવાન તરફ નજીક જતા જઈએ છીએ. બહુ જ સરસ. એટલે એમની સેવા કરવા લાગે છે, રાઈટ? આપણે શરણાગત બની જઈએ. હા. અને આપણે ભૌતિક બધી વસ્તુઓનું જો આપણે સંગ કરીએ, કે આપણે ભૌતિક બધું સાંભળીએ, કથા ના સાંભળીએ ને બીજું બધું સાંભળીએ, તો શું થાય? આપણને એમાં રસ જાગે છે. અને પછી એમાં રસ જાગવાથી શું થાય? આપણે ગોલોકમાં જઈએ? ના જવાય. ક્યાં જઈએ? 84 લાખ યોનિઓમાં, રાઈટ? તો 84 લાખ યોનિઓમાં જઈએ. તો આપણે એવું નથી કરવું. આપણે તો ભગવત ધામમાં જવું. તમે બધાએ સૌથી પહેલા જ કીધું હતું, બધાએ ભગવત ધામમાં જવું છે. સો આપણું ધ્યેય તો નક્કી જ છે કે ભગવાનના ધામમાં જવું છે ને આપણે ખાલી કથા સાંભળીએ છીએ અત્યારે, સાંભળતા રહેવાનું એવરી ડે. સો હવે બીજો ફાયદો શું કીધો છે? વ્રજંતી એટલે પ્રાપ્ત થાય છે, કે મળે છે. શું મળે છે? પાછા જાય છે. તો પ્રભુપાદનું એક મેગેઝિનનું નામ છે ગો બેક ટુ ગાડ હેડ, રાઈટ? ભગવાન એનું ગો બેક ટુ ગાડ હેડ, ભગવાનના ધામમાં પાછા જવું, એનો મિનિંગ એવો ગુજરાતીમાં શું કર્યો છે નથી ખબર, પણ ભગવાનના ધામમાં ગો બેક ટુ લોટસ ફીટ ઓફ કૃષ્ણ. ગો બેક ટુ લોટસ ફીટ ઓફ કૃષ્ણ. ઓકે, ગો બેક ટુ ગાડ હેડ એ મેગેઝિનનું નામ હતું. ભગવત ધામમાં જવું. તો આપણને બીજો ફાયદો એ થાય છે કે આપણને ભગવત ધામ લઈ જાય છે. ઓકે, ભગવત ધામ તો લઈ જાય છે, પણ ત્યાં શું કરવા મળે છે આપણને? તત્ચરણ. એટલે કે તત્ એટલે કોના? ભગવાનના. ચરણ એટલે એમના ચરણ. સરોરુહ અંતિકમ. સરોરુ એટલે કે જે તળાવમાં ઉગે એ, તળાવમાં જે ઉત્પન્ન થાય એ. તો શું? સરોરુહ એટલે કમળ, અને અંતિકમ એટલે કમળની પાસે. તો ભગવાનના ચરણ ક્યાં છે? એ જે વચ્ચે કીધું ને, ગોલોક વૃંદાવનમાં કમળના પુષ્પ સમાન ગોલોક વૃંદાવન છે, અને એની અંદર રાધારાની કાનો હોય છે. ગોલોક વૃંદાવન એમનું ધામ છે. આપણે આ બધું પેલા ચાર્ટમાં જોઈ ગયા. એ ચાર્ટ બહુ મસ્ત ચાર્ટ છે. બધાએ ધ્યાનથી પોતાના ઘરમાં લાઈન મૂકી દેવો છે. એ ચાર્ટ ઇસ્કોનમાં મળે છે. તો એની પાસે આપણને લઈ જાય છે. તો અહીંયા એમણે બે વસ્તુ કીધી આપણને, કે કથા સાંભળવાથી એક આપણી ઇન્દ્રિયો, આપણો જે ગોલ હોય છે એ ક્લીન, એ
એ અશુદ્ધ છે તો એ શુદ્ધ કરે છે. અને બીજું ભગવાનના ચરણોની જે કે ગોલોક વૃંદાવનમાં રહેલા ભગવાન રહેલા છે ત્યાં આપણે પાછા લઈ જાય છે અને ભગવાનના ચરણ કમળની સેવા પ્રદાન કરે છે. તો આવી રીતે એના 2 ફળ મળે છે. અને જો આપણે ભૌતિક એમાં લાગેલા હોય તો આપણને પાછા 84 લાખમાં આવવું પડે છે. એટલે કે દરરોજ આપણે જેમ ફોન આપણો હોય, અત્યારે બધાની જોડે ફોન હોય છે, તો ફોનને બરાબર ચાર્જ કરેલો હોય તો આખો દિવસ ફોન ચાલે, બેટરી બંધ ના થઈ જાય. એવી રીતે આપણે જો આપણી બેટરી ચાર્જ કરવી હોય તો સવારે 16 માળા કરી લેવાની અને પછી ભાગવતમનો ક્લાસ સાંભળી લેવાનો, એટલે આપણે આખા દિવસની બેટરી ચાર્જ થઈ જાય, જે તમે લોકો કરી રહ્યા છો. સો કોંગ્રેચ્યુલેશન ફોર ધેટ. અને આ વસ્તુ એક બીજી વસ્તુ દ્વારા પણ થાય છે કે જ્યારે આપણે ભગવાનના વિગ્રહના દર્શન કરીએ ત્યારે પણ આપણી જે ઇન્દ્રિયો તૃપ્તિની જે લાલસાની જે વૃત્તિ હોય છે એ પણ શુદ્ધ થતી હોય છે. આપણે જ્યારે ભગવાનના વિગ્રહના દર્શન કરીએ તો આપણે ખબર છે કે આપણે ઇસ્કોનમાં ઓલવેઝ ભગવાનની જમણી બાજુ, કેમ કે આપણે એ બાજુથી આવેલી એનર્જી છે એમની, અને આપણા તરફથી ડાબી બાજુ, એમ કરીને આપણે ભગવાનના દર્શન કરતા હોઈએ છીએ. અને એમના ચરણથી તો એમના મુખ સુધી આપણે ઉપર જઈને દર્શન કરતા હોઈએ છીએ. તો આમ દર્શન કરવાથી પણ આપણી જે ભોગવવાની ઈચ્છાઓ છે જે મલિન થઈ ગઈ છે, ખરેખર ઈચ્છાઓ હોવી જોઈએ ભગવાનનું સેવા કરવાની, એમને પ્રસન્ન કરવાની ઈચ્છા હોવી જોઈએ, પણ એ મલિન થઈ ગયેલી ઈચ્છાઓ બધી ક્લિયર થાય છે અને શુદ્ધ થાય છે. ચેતો દર્પણ માર્જનમ, ચેતનાનું દર્પણ ક્લિયર થઈ જાય છે. અને પછી અને બીજું દર્શનનું બીજી ટાઈપના પણ દર્શન કહે છે. કયા દર્શન? કે જ્યારે આપણા આચાર્યો, આપણે પરંપરામાં આવતા આચાર્યો અને અધિકૃત ગુરુ વર્ગ છે, એ લોકો જ્યારે આપણે આ શ્લોકોનું જુદી જુદી રીતે રસપાન કરાવતા હોય છે ત્યારે આપણે જે સાંભળીએ તો એને પણ ફિલોસોફિકલ દર્શન કહેવાય છે. તો એ જે દર્શન છે એ આપણી જે ઇન્દ્રિય તૃપ્તિની જે ઈચ્છા છે એને મારી નાખે છે અને આપણે આપણી જે ભગવાન ભક્તિ કરવાની જે ઈચ્છાઓ છે એને વધારે ફળદ્રુપ બનાવે છે. તો એને પણ કથામૃત કહેવામાં આવે છે, એવા દર્શનને પણ. તો આવું કરવાથી આપણે ભગવાનની તરફ ગોલોક વૃંદાવનમાં જઈ શકીએ છીએ. તો અહીંયા હું ક્લાસ એન્ડ કરું છું. હરે કૃષ્ણ, જય શ્રીલ પ્રભુપાદ. કોઈને કંઈ કહેવું છે કે કંઈ એડ કરવું છે? ઓકે, કોઈને કંઈ એડ કરવું છે, કશું કહેવું છે? અમરીશનાથ પ્રભુ? નહીં માતાજી. ઓકે ઓકે. કેશ પ્રભુ? નહીં માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો થેન્ક યુ સો મચ. બધા બહુ શાંત છે આજે. આઈ હોપ કે તમારા લોકોની જન્માષ્ટમી સારી ગઈ હશે. અમે પણ અહીંયા 2 દિવસ જન્માષ્ટમી એન્જોય કરી, સન્ડે અને મંડે. મંડે ઓરિજિનલ જન્માષ્ટમી હતી, સન્ડે રેગ્યુલર યુટ્યુબ લાઈવ ચાલે છે.